નમસ્કાર, સ્વાગત છે તમારું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં આપણે નવરાત્રિના બીજા દિવસે જેમની પૂજા થાય છે તે નવદુર્ગાનું બીજું સ્વરૂપ એટલે કે માં બ્રહ્મચારિણીને પ્રાર્થના કરીશું. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વ પ્રાણીઓમાં આપ માતૃશક્તિ રૂપે બિરાજમાન છો. હે મા દુર્ગા, હું એક માતા મારા સંતાનને દિવ્ય સંતાન બનાવવા આપના શ્રી ચરણોમાં પ્રાર્થના કરું છું. યા દેવી સર્વભૂતેષુ માં બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વ પ્રાણીઓમાં માં બ્રહ્મચારિણી રૂપે બિરાજમાન મા દુર્ગા, આપના ચરણોમાં પ્રણામ, વારંવાર પ્રણામ. હે માતા, આપ તો બ્રહ્મનું અનુસરણ કરનાર છો, તપસ્યાના માર્ગ ઉપર ચાલનાર છો. હું માતા તરીકે આપને વિનંતી કરું છું કે આપના દિવ્ય ગુણો સંયમ, સહિષ્ણુતા અને સેવા આ ભાવ મારા બાળકની અંદર પણ આવે. આપની કૃપાથી એ ઈર્ષા, ક્રોધ, નફરત જેવા ભાવથી હંમેશા દૂર રહે. માતા, આપ તો દ્રઢ નિશ્ચયનું પ્રતીક છો. મારી પ્રાર્થના છે કે મારા બાળકની અંદર પણ દ્રઢ નિશ્ચય બનવાનો ગુણ આવે. આપની ઉપાસના તપ, ત્યાગ અને સંયમ આપનાર છે. હું આપને પ્રાર્થના કરું છું કે આ દિવ્ય ગુણો મારા બાળકની અંદર પણ આવે. માં, આપનો દિવ્ય ગુણ છે કે પોતાના લક્ષ્યની પ્રાપ્તિ માટે કઠોર મહેનત કરવી પડે તો પણ કરવી જોઈએ. હું પ્રાર્થના કરું છું કે મારા બાળકની અંદર પણ આ દિવ્ય ગુણને આપ ઉતારો. મારો બાળક એના જીવનમાં લક્ષ્યને નિર્ધારિત કરે અને એ લક્ષ્યની પ્રાપ્તિ માટે જરૂરી તમામ મહેનત કરે એવા દિવ્ય આશીર્વાદ આપ એમને આપો. માં, આપ શીખવો છો કે યુવાનીનો સમય એટલે ભોગવિલાસનો સમય નહીં, પરંતુ ત્યાગ અને સંયમના માર્ગે આગળ વધવાનો સમય. તેથી જ આપે જપમાળા અને કમંડળને ધારણ કર્યું છે. જપમાળા એ આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે અને કમંડળ એ નિર્વિકાર આત્મશક્તિનું પ્રતીક છે. આપ મારા બાળકની અંદર યુવાનીનો સમય છે, ભટકાવનો સમય છે, ત્યારે એવા ગુણોના આશીર્વાદ આપો કે એ સંયમના અને તપના માર્ગે આગળ વધી સાચી રીતે પોતાની શક્તિનો સદુપયોગ કરી શકે. મારું સંતાન હંમેશા અધ્યાત્મના રસ્તા સાથે માનવીય ગુણોને, માનવીય મૂલ્યોને પોતાના જીવનની અંદર ઉતારે એવી જ મારી દિવ્ય પ્રાર્થના છે. માં બ્રહ્મચારિણી, આપના દિવ્ય આશીર્વાદ મારા બાળક અને મારા પરિવારો પર સતત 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 વરસાવતા રહો એવી દિવ્ય પ્રાર્થના. આવા જ અવનવા વિડીયો સાથે ફરી મળીશું. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ. ધન્યવાદ.